नमस्कार, इन भरूच समाचार में हूँ दीक्षिता पटेल आपनो हार्दिक स्वागत करू छू। आप जो रहा छो इन भरूच समाचार। आजना मुख्य समाचार। दांडी यात्रा नू भरूच में भव्य स्वागत। सांसद मनसुखभाई वसावा सहित अन्य अग्रणियों की उपस्थिति। भरूच खाते गांधी विश्राम स्थल की मुलाकात लीधी। रंगोना पर्व होली धूलेटी की उजवणी ने कोरोना ग्रहण। सरकारी प्रतिबंधों ने वधता कोरोना संक्रमण की चिंता। खरीदारों ने राह जोता वेपारी। आमोद में 20 कंपनी स्ट्रीटलाइट कनेक्शन कापता आमोद में अंधार पर। वॉटर वर्क्स रुपया 4 करोड़ थी वधुनु बिल बाकी रहता 20 कंपनीए नाक दबाव्यू। वीरा वसूली माटे जंबूसर नगरपालिका द्वारा वीरा वसूली माटे नवतर प्रयोग। वीस वर्षे मीडिया क्षेत्र कार्यरत इन भरूच चैनल माटे भरूच जिल्ला सहित गुजरातना तमाम जिल्ला ने तालुका मथके रिपोर्टर की निमणूक करवानी छे। मीडिया क्षेत्र कार्यरत के रस धरावता व्यक्तिओए तेमनी विगत हालना फोटोग्राफ साथे व्हाट्सअप नंबर पर मोकलवानी रहेशे। इन भरूच चैनल तुलसीधाम झाड़ेश्वर रोड भरूच 9408299997। आजादीना अमृत महोत्सव निमित्ते साबरमतीथी निकळेली दांडीयात्रा भरूच शहेरमां प्रवेशता भव्य स्वागत करवामां आव्युं हतुं। भरूचना सेवाश्रम संकुल खाते आवेला गांधी विश्राम स्थळनी दांडीयात्रिको साथे सांसद मनसुखभाई वसावाए मुलाकात लीधी हती। 12 માર્ચના रोज साबरमती आश्रमथी निकळेली दांडीयात्राए भरूच तालुकाना देरोल खाते रात्रि विराम बाद सवारे निकळी भरूचमां प्रवेशी हती। सांसद मनसुखभाई वसावा, भारतीय जनता पार्टीना जिल्ला प्रमुख मारुतिसिंह अटोदरिया, पालिका प्रमुख अमितभाई चावड़ा, जिला पंचायत सभ्य धर्मेश भाई मिस्त्री, जिग्नेश भाई मिस्त्री, पूर्व पालिका प्रमुख सुरभीबेन तमाकुवाला, प्रांत अधिकारी एनआर प्रजापति और चीफ ऑफिसर संजय भाई सोनी द्वारा दांडीयात्रा सेवाश्रम खाते फूलों की स्वागत करायु। भरूचना सेवाश्रम खाते आवेला गांधी विश्राम स्थल की दांडीयात्रिकोए मुलाकात लीधी थी। आ प्रसंगे भारतीय जनता पार्टी होद्देदारों, नगरसेवकों, अधिकारियों, कार्यकरो उपस्थित रहा था। दांडीयात्रा सांजे 4 कलाक सुधी भरूच खाते विश्राम कर्या बाद सांजे 4 કલાકે भरूचना 5 બત્તી सोनेरी महल लल्लूभाई चकला थी 9 ચોકી થી અંકલેશ્વર જેવા પ્રસ્થાન કર્યું હતું। દેશની આઝાદીને આજે 75 વર્ષ પૂર્ણ થયા છે। દેશની આઝાદીને 75 વર્ષ પૂર્ણ થવાના આરે ભારત સરકારે આઝાદીનો અમૃત મહોત્સવ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે। આઝાદીની ચળવળમાં દાંડી યાત્રાનો એક ખૂબ મોટો મહત્વ છે। સત્યના આગ્રહી પૂજ્ય મહાત્મા ગાંધીજીએ આ દાંડી યાત્રા અંગ્રેજોની સામે લડતને વધુ મજબૂત બનવા માટે સાબરમતીથી દાંડી સુધીની આ યાત્રા કરી હતી। એને તાજી કરવા માટે આજે અમદાવાદથી 81 જેટલા પદયાત્રીઓ ચાલતા નીકળ્યા છે, આજે ભરૂચ મુકામે પધાર્યા છે। આજે અમે 81 લોકોનો અહીંયા ભરૂચના નગરજનોના આગેવાનો એમનું સ્વાગત કર્યું છે। દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આજે દેશની જે આઝાદી અપાવનારા મહાન પુરુષો પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ જેવા અનેક મહાન નેતાઓને વર્તમાન અને આવનારી પેઢી યાદ કરે, દેશની આઝાદી કેટલા ભોગે આપણને મળી છે, કેવા મહાપુરુષો એમાં કેટલું કેટલું યોગદાન આપ્યું છે, એ યાદ તાજી કરવા માટે આ અમૃત મહોત્સવ ઉજવવાનો સરકારે નિર્ણય કર્યો છે। અને આવનારા દિવસને દેશને એક સમૃદ્ધ ભારત બનાવવાનો છે, તો સમૃદ્ધ ભારત બનવા માટે દરેક દેશવાસીઓનું ખૂબ મોટું યોગદાન હોય, આત્મનિર્ભર બનાવવા માટેનો દેશના પ્રધાનમંત્રી ખૂબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે। તો સાચા અર્થમાં દેશવાસીઓમાં દેશ પ્રત્યેની એક સાચી ભાવના જાગે, દેશ પ્રેમ જાગે, એના માટેનું આ અભિયાન છે ને એને હું ખરેખર આ કાર્યક્રમને અભિનંદન આપું છું। દેશના પ્રધાનમંત્રીનો આભાર માનું કે સાચા અર્થમાં દેશવાસીને દેશ પ્રત્યે એક જગાડવાનું અભિયાન ચલાવ્યું છે એમને। અમદાવાદથી ચાલ્યા અમે લોકો સત્યના પથ ઉપર, અને અનુભવની અંદર મેં એવું છે કે દરેક ઠેકા, દરેક ગામની અંદરમાં લોકો હાજર રહ્યા છે, સ્વાગત કરવા માટે લોકો હાજર રહ્યા છે, વાત સાંભળવા માટે લોકો હાજર રહ્યા છે, ગાંધીના વિચારો સમજવા માટે, અને જે
सरकार तरफ थी जेटली पण व्यवस्था थई छे एनो जेटलो पण वात करीए जेटली पण वात करीए ए बहुज ओछी छे। शब्दोमां एनो वखाण न थई शके, फक्त अनुभव ज थई शके। रस्तानी अंदरमां के ज्यां रात रोकाण थाय छे એ અદ્ભુત અદ્ભુત વસ્તુ છે, અદ્ભુત રીતે મેનેજ કરેલું છે। આજના યુવાનો માટે શું સંદેશ? આજના યુવાનો માટે તો ખાસ એવું કહેવું જોઈએ કે ગાંધીના વિચારો લઈને એટલીસ્ટ દિવસમાં એક કાર્ય કરે, વધુ નહીં તો એક ડાયરી બનાવે, એમાં નોંધ કરે કે આજે મારે શું કરવું છે। સાંજે એ ડાયરી ફરી ખોલે, મેં શું કર્યું, જે કાર્ય પૂરું થઈ ગયું છે એમાં ટીક મારે, જે નથી થયું એના માટે ફક્ત અને ફક્ત પોતાના હૃદયને પોતાની જાતને પૂછે, કારણ કે સત્ય જવાબ તમારું હૃદય આપશે। અને એ કરેક્ટિવ એક્શન થઈને બીજા દિવસે ત્રીજા દિવસે એ અમલમાં આવશે, અજાણતાને જાણતા એ કામ સારા થશે। રંગોના પર્વ હોળી ધૂળેટીની જાહેર ઉજવણી પર સરકારની પાબંદી અને કોરોનાના કારણે રંગો અને પિચકારીના વેપારીઓમાં હતાશા જોવા મળી રહી છે, પરંતુ અંતિમ સમયે ખરીદી નીકળશે તેવી આશા હજુ છે। હોળી ધૂળેટીના પરવાળે ગણતરીના દિવસો બાકી રહ્યા છે। ભરૂચના શક્તિનાથ ધોળીકોઈ બજાર ઝાડેશ્વર રોડ ઉપર અવનવી પિચકારીઓ અને રંગોના હંગામી સ્ટોલ કેટલાય દિવસોથી જોવા મળી રહ્યા છે, પણ કોરોનાના કારણે હજુ લોકોમાં રંગોત્સવની ઉજવણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો નથી। તેમાં સરકારી પ્રતિબંધોના કારણે સ્થિતિ વધુ બગડી છે। વિવિધ પ્રકારના રંગો અને નાની મોટી વિવિધ પિચકારીઓનો ખડકલો દુકાનોમાં જોવા મળી રહ્યો છે, પરંતુ ઘરાકી ન નીકળતા વેપારીઓ ચિંતામાં મુકાઈ ગયા છે। ગત વર્ષની તુલનામાં ઓછો સ્ટોક કર્યો હોવા છતાં પણ તેનું વેચાણ થશે કે કેમ તેની ચિંતા વેપારીઓને સતાવી રહી છે। ધંધામાં મંદી હોવાના એંધાણથી વેપારી વર્ગ હતાશા અનુભવી રહ્યા છે। આ મોસમી ધંધાના એક દુકાનદારે જણાવ્યું હતું કે આ વર્ષે પિચકારીના ધંધામાંથી આવક મળશે તેવી આશા છોડી દીધી છે। વેપારીઓને ધૂળેટીનો તહેવાર તદ્દન ફિક્કો રહેશે તેવી દહેશત છે। હજુ સુધી 10% જેટલું પણ વેચાણ થયું નથી। ગત વર્ષે લોકડાઉન હોવાથી ધંધાની કોઈ આશા નહોતી, આ વર્ષે થોડી ઘણી આશા હતી, તે પણ ચૂંટણીઓ રેલી સરઘસના કારણે બકરેલા કોરોનાને લઈ વેપારી વર્ગને રોવાનો વારો આવ્યો છે। કોરોનાના વધતા જતા સંક્રમણ વચ્ચે અંતિમ સમય ઘરાકી નીકળે તેવી આશા છે, જે રંગોના પર્વની ફિક્કી ઉજવણીના કારણે ઠગારી નિવડશે તો વેપારીઓને ભારે આર્થિક ફટકો પડશે તે નક્કી છે। જે રીતના સરકારના ગાઈડલાઈન્સ મુજબ સેનિટાઈઝર ને બધું રાખીને અમે ધંધો કરીએ છીએ, ગયા વખતે જે કોરોના હતું તેના હિસાબે ગયા વખત કરતાં આ વખતે માલ અમે ઓછો ભરેલો છે, અને આ વખતે પણ કોરોનાનો બીક બધાને લાગી રહેલી છે, એના હિસાબે અમે માલ પણ ઓછો ભર્યો છે અને ઘરાકી કંઈક નીકળતી છે નહીં। અમારી પાસે અવનવી નવી વેરાયટીમાં ટેન્કો છે, પ્રેશરવાળી ગન છે, ટેન્ક છે, ગુલાલ છે, હર્બલ ગુલાલ છે, જે રીતે સરકારની ગાઈડન્સ મુજબ અમે હર્બલ ગુલાલ વાપરીએ છીએ, તેમજ ફુગ્ગા પણ છે, ફુગ્ગામાં પણ નવી નવી વેરાયટીઓ આવેલી છે। પણ અત્યારે અમે ખાલી ઘરાકની વાજોને બેઠેલા છે, કેમ સરકારના ગાઈડન્સ મુજબ કે ભાઈ ધોરી રમવાની છે નહીં, એ પ્રમાણે લોકોમાં હજી પણ બીક લાગેલી છે કે ભાઈ ધોરી રમવી કે નહીં રમવી કે કઈ રીતના રમવી, શું કરવું, એ પ્રમાણે બધાને બીક લાગેલી છે અત્યારે। અને અમે તો અમારી જે હિસાબે ગોરખમાલ ભાઈને આપણે કહેતા છે, એમાં અમારી બધી વેરાયટી છે, પંપો છે, ટેન્ક છે, પ્રેશરવાળી ગન છે, એ રીતે બધું લાવીને બેઠા છે અને ઘરાકની વાત જોયા છે, બસ બીજું કંઈ છે નહીં આમાં વધારે બધું, અને સરકારના આમોદ નગરપાલિકાનું વોટર વર્કસનું રૂપિયા 4 કરોડથી વધુનું બિલ બાકી હોવાથી વીજ કંપની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કાપી નાખતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે। વીજ કંપની દ્વારા આમોદ નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવતા અંધારપટ છવાઈ ગયો છે। આમોદ ડીજીવી સેલ દ્વારા આમોદ નગરપાલિકા વિસ્તારની સ્ટ્રીટ લાઇટ બિલ ભરપાઈ કરેલ હોવા છતાં કનેક્શન કાપવામાં આવ્યું। આમોદ નગરપાલિકાના અધિકારી સાથે પૂછતાછ કરતા જાણવા મળેલ કે ફેબ્રુઆરી માસનું નગરનું સ્ટ્રીટ લાઇટ બિલ ભરપાઈ કરેલ છે, જ્યારે માર્ચ માસનું હજુ બિલ આવેલ નથી અને સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપી નાખવામાં આવેલ છે, જેના કારણે નગરમાં અંધકાર થયેલ છે। આમોદ ડીજીવી સેલના અંકિત પટેલને પૂછતાછ કરતા જણાવેલ કે નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ બિલ ભરપાઈ થયેલ છે, પરંતુ 2 વોટર વર્ક્સના બિલની રકમ 2015થી ભરપાઈ થયેલ નથી, જેના કારણે મારી હાયર ઓથોરિટીની મૌખિક સૂચના મળેલ છે કે જ્યાં સુધી વોટર વર્ક્સની રકમ ₹4,68,00,000 ભરપાઈ થાય તો સ્ટ્રીટ લાઇટ જોડાણ ચાલુ કરવું એમ જણાવેલ છે। થોડા સમય પહેલાં જ આમોદનગરમાં અન્ય 2 વોટર વર્ક્સ તેમજ ડ્રેનેજ વર્ક્સના 6,50,000 રૂપિયા ભરપાઈ કરવામાં આવેલ છે, તેમજ સ્ટ્રીટ લાઇટના તમામ બિલ ભરપાઈ કરવામાં આવેલ છે, અને જે 2 વોટર વર્કનું બિલ બાકી છે તેમાં 4,00,000નું તાત્કાલિક ચૂકવણું કરવા છતાં રાત્રે સ્ટ્રીટ લાઇટનું જોડાણ કાપી નાખવામાં આવેલ છે। જ્યારે નગરજનો દ્વારા જાણવા મળેલ કે નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ બિલ રેગ્યુલર ભરપાઈ થતું હોવાથી ડીજીવીસીએલ દ્વારા કેમ સ્ટ્રીટ લાઇટ વીજ જોડાણ કાપવામાં આવ્યું,
જ્યારે વોટરવર્કની રકમ બાકી પડતી છે તો તેનું જોડાણ કેમ કાપવામાં ન આવ્યું? આમ ડીજી વિશેલ આમોદ નગરપાલિકાનું નાક દબાવવાનું કામ કરી રહ્યું હોય તેમ નગરમાં લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. ચમસા નગરપાલિકાના બાકી પડતા વેરા માટે મિલકત ધારકો પાલિકા વેરા નહીં ભરતા પાલિકા કર્મચારીઓ બાકીદારો પાસે ઢોલ નગારા સાથે વેરા વસૂલી માટે નીકળી રહ્યા છે. જંબુસર નગરપાલિકા દ્વારા ઘણા સમયથી મિલકતદારોને પાલિકામાં ભરપાઈ કરવા યોગ્ય મિલકતવેરા, પાણી કટર, સફાઈ વેરો ભરવા તાકીદ કરવામાં આવી છે. કેટલાકના તો છેલ્લા 10 વર્ષથી વેરા બાકી પડે છે. આવા મિલકતધારકો વેરાની ભરપાઈ કરતા નથી. જેની સંખ્યા 1000 છે, જેની 10000 ઉપરની રકમ બાકી પડતી હોય પાલિકા તંત્ર દ્વારા 2 ટીમો બનાવી ઘરે ઘરે જઈ કડક કાર્યવાહી અંગે વેરા ઉઘરાણીનો નવતર પ્રયોગ ઢોલ નગારા સાથે હાથ ધરવામાં આવ્યો છે. વેરા વસૂલી માટે ઢોલ નગારા સાથે નીકળેલા પાલિકા કર્મચારીઓની કામગીરી અંગે લોકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે. જે બાકીદારો ટેક્સ ભરપાઈ નહીં કરે તો તેમના પાણી ગટર કનેક્શનો બંધ કરવા અથવા મકાનો સીલ કરવાની કાર્યવાહી કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. જે બાકીદારો છે તેમણે 31 માર્ચ 2021 પહેલાં સદર વેરા ભરપાઈ કરવા બાકીદારોને તાકીદ કરવામાં આવી છે. જંબુસર નગરપાલિકાની આ નવતર વેરા વસૂલી પદ્ધતિ કેટલી કારગત નીવડે છે તે જોવું રહ્યું. જંબુસર નગરપાલિકા તરફથી જે 10-15 વર્ષથી વર્ષોના ટેક્સ બાકી છે તેઓ કડકથી વસૂલાત કરવા માટે જંબુસર નગરપાલિકા તરફથી 2 ટીમો બનાવેલી છે ને જે બાકીદારો જો ટેક્સ ના આપે તો એમના પાણી ગટર કનેક્શન બંધ કરવામાં આવશે ને તે બંધ કરવામાં ના આવે તો એમના લગભગ મકાનો બી સીલ કરવામાં આવશે. એટલે વહેલી તકે 31/3/2021 પહેલાં વહેલી તકે નગરપાલિકા કચેરી આવી બિલનું માંગણું લઈ ને તાત્કાલિક વેરા બાકી પડતા હોય એનો વેરો ભરી દેવાનો. બાકી હવે પછી જો ના કરવામાં આવે તો પાણી ગટર સદંતર બંધ કરવામાં આવશે. એટલે હાલમાં નગરપાલિકા તરફથી કડક સૂચના મળેલ છે પ્રાદેશિક કચેરી હેડ ઓફિસેથી કે ભાઈ ટેક્સ વગર ચાલે નહીં ને ટેક્સ ભરપાઈ કરવી પડશે. ભરૂચ શહેર જિલ્લામાં કોરોનાનું ગ્રહણ લાગતા માંડમાંડ ઊભો થઈ રહેલો ટ્રાવેલ્સ બિઝનેસ, નાના મોટા પ્રવાસો રદ થતાં ઠપ થઈ ગયો છે. આવા કપરા સમયમાં ટેક્સ વસૂલી સામે ભરૂચ ટ્રાવેલ્સ સંચાલકો 30 માર્ચે RTOમાં મોટી સંખ્યામાં 200 જમા કરાવશે. ભરૂચ સહિત રાજ્યભરમાં વધતા કોરોનાના સંક્રમણના કારણે ફરી નાના મોટા વેપાર ધંધાઓ ઠપ થઈ રહ્યા છે. ભરૂચમાં 150થી વધુ ટ્રાવેલર્સ છે જેમની બસો હાલ પાર્કિંગમાં ધૂળ ખાઈ રહી છે. સામાન્ય રીતે હોળીના તહેવારોની રજામાં માઉન્ટ આબુ, સાપુતારા, શિરડી જેવા ટૂંકા અંતરના પ્રવાસો થાય છે. ગત વર્ષે થયેલા નુકસાનના કારણે 2021માં પરિસ્થિતિના કારણે ટૂંકા અંતરના પ્રવાસો થાય છે. પરિસ્થિતિ સામાન્ય બને તેવું અનુમાન હતું, પરંતુ પુનઃ કોરોનાએ ઉથલો મારતા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પ્રવાસ માટે આવેલી ઇન્કવાયરી હવે બંધ થઈ ગઈ છે. કેટલાક મુસાફરોએ 15 દિવસ અગાઉ બુકિંગ કરાવ્યું હતું તે પણ હવે કેન્સલ થઈ રહ્યા છે. પાટા ઉપર ચડેલી ટ્રાવેલ્સની ગાડી ફરી પાટા ઉપરથી ઉતરી ગઈ છે, દેવામાં ડૂબી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. બીજી બાજુ કોરોનાના કેસોમાં સતત વધારો થતાં શાળા અને કોલેજો બંધ કરવાનો હુકમ થયો છે, જેથી શૈક્ષણિક પ્રવાસો પણ બંધ થઈ ગયા છે. કોરોનાકાળ અગાઉના વર્ષોમાં હોળીના ટૂંકા વેકેશનમાં ક્યારેક વિદ્યાર્થીઓની પરીક્ષા પૂર્ણ થઈ હોય અથવા તો શરૂ થવાની હોય ત્યારે વાલી વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં શાળા બંધ થતાં ભરૂચમાં શૈક્ષણિક પ્રવાસો પણ બંધ છે. ટુરિઝમ સાથે સંકળાયેલા અન્ય લોકોની પણ રોજગારી આના કારણે છીનવાઈ ગઈ છે. ટ્રાવેલ સંચાલકોથી લઈને રસોઈયા, ગાઈડ સુધીના કર્મચારીઓ રોજગારી માટે વિકલ્પ શોધી રહ્યા છે. એક તરફ ટ્રાવેલ્સનો બિઝનેસ ઠપ છે ત્યારે બીજી બાજુ ટેક્સ વસૂલ કરવા માટે ટ્રાવેલ્સનો વિરોધ છે. રાજ્યમાં કોરોનાના પ્રવેશ સાથે આવી પડેલા લોકડાઉનથી ટ્રાવેલ્સનો બિઝનેસ ઠપ છે. શરૂમાં 3 મહિનાના ટેક્સ માફ આપી હતી અને હાલ પરિસ્થિતિ સામાન્ય થવાની શક્યતાથી ફરી 4 ધામની યાત્રા સુધીના પ્રવાસની ઇન્કવાયરી આવતી હતી. જોકે પુનઃ કોરોના વિસ્ફોટના કારણે હવે આગામી દિવસોમાં ટ્રાવેલ શરૂ થાય તેવી શક્યતા નથી. ઉપરથી RTO દ્વારા ટેક્સ વસૂલ કરાય છે, બિઝનેસ થતા નથી ત્યારે ટેક્સ ચૂકવવા સંચાલકો માટે શક્ય નથી. તેના વિરોધમાં 30 માર્ચે ભરૂચ RTO પર 200 જમા કરાવવામાં આવશે તેમ ભરૂચ ટ્રાવેલ્સ એસોસિએશનના અનિલ કાયાસ અને અન્યએ જણાવી ટ્રાવેલ્સની મુશ્કેલીઓ વર્ણવી રહ્યા છે. હોળી બાદ ટ્રાવેલ્સની હૈયા હોળીને શાંત પાડવા તંત્ર શું રાહત આપે છે તે જોવું રહ્યું. આજ રોજ અમે લોકોએ આ મીડિયા મારફતે સરકારને એક વાત જણાવવા માંગીએ છીએ કે આગામી 30 તારીખના રોજ RTO કચેરી ખાતે અમે ભરૂચ જિલ્લાના વિવિધ ટ્રાવેલ્સ એજન્ટો તથા ભરૂચ જિલ્લા બહારના બીજા જિલ્લાના પણ ગુજરાતમાંથી ટ્રાવેલ એજન્ટો એકસાથે 30મી તારીખે RTO કચેરી ખાતે
અમારી ગાડી નોન ન્યૂઝ ન થવાના કારણે સરેન્ડર નોન ન્યૂઝ ભરવાના પૈસા ના હોવાના કારણે સરેન્ડર કરવા જવાના છે. તો એ માટે સરકારને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં સીએમ સાહેબ સાથે પણ અમે મુલાકાત માટે સમય માંગ્યો પણ સીએમ સાહેબ પણ મુલાકાત નથી આપી. વાહન વ્યવહાર મંત્રી ફળદુ સાહેબ સાથે પણ વારંવાર રજૂઆતો કરી છે પણ એમના થકી અમારા હોદ્દેદારો દ્વારા વારંવાર ટકોર કરવા છતાં પણ જો સરકાર આ બાબતની અંદર કોઈપણ જાતની ગંભીર વિચારણા લેતી નથી તો આ આખરે અમારે અમારી રોજીરોટી ચલાવવા માટે જો એવો કોઈ પણ કાયદો નથી કે એવો કોઈ પણ દુનિયાનો એ નથી કે જ્યાં એડવાન્સ ટેક્સ ભરીને ગાડી નોન્યુઝ મૂકી શકાય, છતાંય સરકારની આ જે નીતિ છે એની સામે અત્યાર સુધી ટ્રાવેલ્સ મિત્રો પીડાતા આવ્યા છે અને એ લોકો એડવાન્સ ટેક્સ ભરીને ગાડીઓ નોન્યુઝ કરે જ છે. પણ આવા કપડાં કારની અંદર જ્યારે ધંધાની રોજીની કોઈ પણ જાતની ગેરંટી નથી, કોઈ પણ જગ્યાએથી આવકનું સાધન નથી, રોજીરોટી ચલાવવા માટે જ્યારે આપણને તકલીફ પડે છે તો એડવાન્સ ટેક્સના પૈસા ટ્રાવેલ્સ મિત્રો લાવે ક્યાંથી? હવે સરકાર સમજવા તૈયાર નથી કે અમારે ડીઝલનો બી વધારો આપવો પડે છે, અમારે બેંકના હપ્તા ભરવા પડે છે, બેંકવાલા થોપતા નથી, અમારા ઘરના છોકરાઓને ભણાવવા માટે પણ અમારી પાસે શાળાઓની ફી ભરવાના પૈસા નથી. આ બધી તકલીફોને સરકાર કોઈ પણ જગ્યાએથી સમજવા તૈયાર થતી નથી. આત્મનિર્ભર થવાનું કહે છે પણ આત્મનિર્ભર થવા માટે સરકાર કોઈ પણ જગ્યાએ અમને સપોર્ટ નથી કરતી, જેને લઈને અમે લોકો એ દરેક સર્વ ટ્રાવેલ્સ મિત્રોએ ભેગા થઈને નક્કી કરેલ છે કે અમે આગામી 30 તારીખે અમારી ગાડીઓ સરકાર અમારી ગાડી ના ચાલે તો સરકાર જે રીતે ટેક્સ માંગી રહે છે તો ગાડીઓ જો ચલાવીએ તો જ અમારે સરકારને ટેક્સ આપવો પડે છે. અમે સરકારના કમ્પાઉન્ડમાં આરટીઓ ઓફિસની અંદર જ જો અમે આપીને ગાડીઓ જમા કરાવી દઈએ તો અમારે સરકારને ટેક્સ આપવાની જરૂર ના પડે. જે દિવસે અમારા ધંધા અને રોજીરોટીમાં ફરીથી શરૂઆત થશે ત્યારે અમે સરકાર પાસે રજૂઆત કરી અને અમારી ગાડીઓ પાછી માંગી લઈશું. બસના સ્ટેશન રોડ ઉપર આવેલા ઠાકોર રેસ્ટોરન્ટની પાછળની ગલીમાંથી એક્ટિવામાં વિદેશી દારૂ સાથે એક આરોપીને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લામાં પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસે ડ્રાઇવ ચલાવી છે, જે સ્પેશિયલ ડ્રાઇવ અંતર્ગત પીઆઈ જેએન ઝાલાના માર્ગદર્શન મુજબ ભરૂચ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે ભરૂચ શહેરમાં સ્ટેશન રોડ ઉપર આવેલા ઠાકોર રેસ્ટોરન્ટની પાછળની ગલીમાં દારૂનો જથ્થો હોય આ બાતમીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો, બિયરના ટીન 171 કિંમત રૂપિયા 30,300, મોબાઈલ નંબર 1 કિંમત રૂપિયા 500, એક્ટિવા કિંમત રૂપિયા 25,000 મળી. કુલ મુદ્દામાલ 55,800ના મુદ્દામાલ સાથે આરોપી પ્રતિક બિપિનચંદ્ર કાયાસ રહેવાસી ફાટા તળાવ વૈરાગીવાડને ઝડપી પાડ્યો હતો. પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ઝઘડાના ધારાસભ્ય છોટુભાઈ વસાવા ઉપર 28 વર્ષ પહેલા થયેલા 5 કેસોમાં નિર્દોષ છુટકારો થયો છે. ચુકાદા બાદ છોટુભાઈ વસાવાએ તેમની વિરુદ્ધ એક સાજિશ કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો. જનતા દળના તત્કાલીન મુખ્યમંત્રી સ્વર્ગસ્થ ચીમનભાઈ પટેલ જનતા દળમાંથી ધારાસભ્યોને કોંગ્રેસમાં લઈ જતા છોટુ વસાવાએ તેનો વિરોધ કર્યો હોય જેની રાજકીય અદાવત રાખી ફરિયાદો કરવામાં આવી હતી તેમ છોટુભાઈ વસાવાએ જણાવ્યું હતું. ઝઘડિયાના ધારાસભ્ય છોટુભાઈ વસાવા ઉપર 1993ના વર્ષમાં તેમના ગામ ધારોલી ગ્રામ પંચાયતની બોરમાંથી લાઇન જોડી વીજ ચોરી કરાતી હોવાના શકના આધારે 3 ફરિયાદો જીઈબી વાલિયાના જુનિયર એન્જિનિયર કેમ પરમાર તથા એમ એ ભાવસર દ્વારા જોઇન્ટમાં કરવામાં આવી હતી. આ બીજી 2 વીજચોરીની ફરિયાદો શકના આધાર આરપી ગોટાવાલા તથા એમ એ ભાવસાર દ્વારા વીજ ચોરી બાબતની ફરિયાદ ઝઘડિયાના ધારાસભ્ય વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં કરવામાં આવી હતી. છોટુભાઈ વસાવા ઉપર 10 દિવસમાં થયેલા 5 ફરિયાદ અંગેનો કેસ ઝઘડિયા કોર્ટમાં ચાલતો હતો. ગુજરાત હાઈકોર્ટના તથા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચના મુજબ 5 વર્ષ જૂના તમામ કેસોની રેડ માર્કિંગ કરવાનો હુકમ કરેલ હોય, આ કેસ 5 વર્ષ જૂનો હોય અને રેડ માર્કેટિંગ કરવામાં આવે છે તેવી નોંધ પણ કરવામાં આવી હતી, પરંતુ આ કેસો ફરીથી રીઓપન કરવામાં આવ્યા હતા. 28 વર્ષથી વધુ ચાલેલા વીજ ચોરીના કેસમાં ઝઘડિયા કોર્ટે ધારાસભ્ય છોટુ વસાવાને તમામ 5 કેસોમાં નિર્દોષ જાહેર કર્યા છે. આ બાબતે ઝઘડિયાના ધારાસભ્ય છોટુભાઈ વસાવા સાથે થયેલી વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે જ્યારે જનતા દળ શાસન ગુજરાતમાં હતું ત્યારે ચીમનભાઈ પટેલ દ્વારા જનતા દળના ધારાસભ્યોને લઈ કોંગ્રેસમાં સામેલ થઈ ગયા હતા. તેમની સાથે હું કોંગ્રેસમાં નથી ગયો, તેથી આ ખોટા કેસ કરી મને ફસાવવા માટે સાજિશ કરી હતી. પહેલાં કોંગ્રેસે અને હવે ભાજપે તે સાજિશ કરી છે. યેન કેન પ્રકારે સત્તા મેળવી રાખવા આવા લોકો પેતરા કરતા હોય છે, જેનો આજે ચુકાદો આવી ગયો છે અને કોર્ટ દ્વારા મને તમામ કેસોમાં નિર્દોષ છોડવામાં આવ્યો છે. કેસનું જજમેન્ટ આવ્યું છે મારા તરફેણમાં, એ કેસ
જ્યારે હું સંસદીય સચિવ હતો ત્યારે મુખ્યમંત્રી ચિમન પટેલ હતા ગુજરાતના, એ અમે જનતા દળમાંથી ચૂંટાઈને ગયેલા અને ચિમન પટેલે આખું જનતા દળ લઈ અને કોંગ્રેસમાં સામેલ થઈ ગયેલા. એની સાથે હું નથી ગયો એટલે આ ખોટો કેસ કરાવી અને મને ફસાવવા માટે આ જે સાજીશ બનાવેલી હતી એ સાજીશ અત્યાર સુધી ચલવી, પહેલા કોંગ્રેસે ચલવી, હવે ભાજપે ચલવી. આરએસએસના માણસો જેવા કે એક સ્થાનિક બધા અહીં આગળ જે નેતાઓ છે ભરતસિંહ જેવા જે નકલી નેતા, એમને કોઈ વસ્તી નહીં મળે આ જિલ્લાની અંદર, એવા લોકોને હંમેશા આ જિલ્લા પર શાસન કરવું છે, એટલા માટે આ ગોઠવાયેલી એક સાજીશ હતી. એનો આજે નિકાલ આવી ગયો છે અને મને નિર્દોષ થયેલો છે, એ વાતનો મને આનંદ છે. પરંતુ અત્યારે જે ચૂંટણી ગઈ, સુપ્રીમ કોર્ટે 2013ની અંદર જજમેન્ટ આપ્યું છે, એમાં એવું કહ્યું છે કે વીવીપેટ ગણાવવું જોઈએ. લોકસભામાં બી નથી ગણાયું. આ સ્થાનીય જે ચૂંટણી ગઈ નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની, એમાં પણ વીવીપેટ એ લોકોએ સામેલ નથી કર્યું ને એવી કોઈ ગણતરી કરી બી નથી, એવા કોઈ વીવીપેટ નીકળ્યા પણ નથી. છતાં આ ચૂંટણીને એ લોકોએ અમે જીતેલા છે જાહેર કરી છે, પણ આ તો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, એની બી અવગણના થઈ છે. ફક્ત આ દેશ પર 95% લોકોને ભૂખે મારીને જે ગુરુ ગોલવાલકરે પુસ્તક લખ્યું છે વી એન હર, એ પુસ્તકના આધારે આ દેશ અત્યારે આરએસએસ વાળા નરેન્દ્ર મોદી અમિત શાહને એજન્ટ બનાવીને આ દેશ ચલાવી રહ્યા છે અને 95% લોકોને ભૂખે મારીને આ દેશ પર જે કબજો કર્યો છે એ કબજો હવે લાંબો સમય નહીં ચાલશે. લોકોએ જાગૃત થઈ જવું પડશે અને આની સામે આવવું પડશે. આ દેશમાં જીડીપી ખતમ થઈ ગયું છે, લોકો બિચારા ભૂખે મરી જશે. આ કોરોનાના નામે દેશમાં આંદોલન નહીં થાય, લોકો બોલે નહીં, એમ કરીને આ ચલાવે રાખેલી બાબત છે, એમાં બીજું કંઈ જોતો નથી. આવી વસ્તુનો પણ અંત આવી જવાનો છે. આ તો પ્રજા છે, પ્રજા જ્યારે દુઃખી થાય છે ત્યારે એ પોતાનો માણસો હોય એની સામે પણ થઈ જાય છે. તો આ હિન્દુત્વના નામે આ દેશનો જે રીતના કબજો થયો છે, કર્યો છે આ લોકોએ બનાવટ કરીને, એ પણ લોકોને ધીમે ધીમે ખબર પડશે. નહીં વાત લોકો લઈને નીકળશે ત્યારે પરિણામ બહુ ભયંકર આ લોકો માટે આવશે. અત્યારે તો દેશ બિચારો મરી રહ્યો છે, ગરીબોને ક્યાં જવું, શું કરવું, કોઈ સાંભળનાર માણસ નથી, સરકાર જેવું લાગતો પણ નથી કે આ દેશમાં સરકાર કોઈ ચલાવતું હોય. જો સરકાર ચલાવતી હોય તો આ દેશના લોકો આટલી બધી હદે જે સમસ્યામાં જીવે છે એ જીવી નહીં શકે. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કપલસાડી તાલુકો ઝઘડિયા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા જિલ્લાની તમામ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ઇન્ચાર્જ આચાર્યોને વહીવટી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લા શિક્ષણ અધિકારી નવનીત મહેતા દ્વારા શાળા વ્યવસ્થાપન અને સંચાલનના સુચારૂ વહીવટ અન્વયે વિશદ માર્ગદર્શન આપવામાં આવ્યું. શિક્ષણ નિરીક્ષક સંગીતાબેન મિસ્ત્રી, ભરતભાઈ સલાટ, દિવેશભાઈ પરમાર તેમજ નગીનભાઈ રાઠવા દ્વારા ક્રમશઃ રજાના નિયમો, ન્યૂ પેન્શન સ્કીમ, મહેકમ અને સેવા પોથી તથા શાળા કક્ષાએ નિભાવવાના દફતર અને રજીસ્ટરો અંગે વિશેષ સમજ આપવામાં આવી હતી. એસએસએ કચેરી ભરૂચ દ્વારા ગ્રાન્ટ અને હિસાબી દફતરો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠકમાં વર્ષ 2019-20 અને વર્ષ 2020-21માં ભરૂચ જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ થયેલ શાળાઓ એકલવ્ય સાથના ઉત્તર બુનિયાદી વિદ્યાલય થવા તાલુકો નેત્રંગ, શ્રી કોટેશ્વર મહાદેવ વિદ્યાલય કતોપુર તાલુકો હાસોટ, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા બિલોઠી તાલુકો નેત્રંગ, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા લખીગામ તાલુકો વાગરા શાળાને પારિતોષિક આપવામાં આવ્યા તથા સરકારી શાળાઓમાં શ્રેષ્ઠ ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર 15 સરકારી શાળાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિરાટ દેવી પૂજક સંઘ વાઘેલા સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ 2021 જંબુસર યોગી પાર્ક ખાતે યોજાઈ હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જંબુસર શહેર અને તાલુકા મળી 8 ટીમોએ ભાગ લીધો હતો અને ફાઇનલ મેચ કલક ટીમ તથા પિશાચ મહાદેવ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં કલકની ટીમ વિજેતા ઘોષિત કરવામાં આવી. મેચમાં વિજેતા ટીમ રનર્સ અપ, મેન ઓફ ધ મેચ, બેસ્ટ બોલર સહિત પરાજિત થયેલ ટીમને પણ પ્રોત્સાહિત ઇનામ સ્વરૂપે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
ઇનામ વિતરણ પ્રસંગે દેવી પૂજક સમાજ અગ્રણી અને વિરાટ દેવી પૂજક સંઘ ગુજરાત પ્રદેશ મહામંત્રી સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા સુરતનાઓ ખાસ ઉપસ્થિત રહી સમાજના યુવાનોના ઉત્સાહમાં વધારો કર્યો હતો અને તેમના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી તથા વિજેતા ટીમના કેપ્ટન અને તેમની ટીમને અભિનંદન અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી સમાજમાં આત્મીયતાને એકતા જળવાઈ રહે સમાજના યુવાનો એક થઈ સમાજની પ્રગતિના કાર્યો કરે અને સફળતા મળે તેવી શુભેચ્છા પાઠવી હતી ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રસંગે જંબુસર શહેર અને તાલુકાના અગ્રણીઓ હોદ્દેદારો કાર્યકરો હાજર રહ્યા હતા અમારા જંબુસર ખાતે વાઘેલા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં તમામ અમારા સમાજના ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો એમાં હું ખૂબ એમને અભિનંદન આપું છું અને સમાજમાં આવી રીતે જાગૃત થાય અને આવા કાર્યક્રમો અને આવા ટુર્નામેન્ટ રમતા રહે અને જીત અમારા કલક વિજેતા ટીમ થઈ હતી કલકની અને એની સામે વિષાદ મહાદેવ શક્તિનગર એ બી સારો પરફોર્મન્સ કર્યો હતો એ લોકોએ બી અને એમની બી ટીમને હું ખૂબ અભિનંદન આપું છું અને આવી રીતે જ આગળના કાર્યક્રમો અને આવી રીતે ટુર્નામેન્ટ કરતા રહો અને એની અંદર આપણે થોડુંક સરકારના ગાઈડલાઈન ઉપર થોડુંક આપણે ધ્યાન આપીએ આ હિસાબથી જ આપણે આગળ વધીએ સમાજમાં એક મેસેજ આપણો સારો જાય અંકલેશ્વરના ભરૂચીના કાસ સ્થિત જલારામ મંદિરના હોલ ખાતે આઝાદીનો અમૃત મહોત્સવ અંતર્ગત ચિત્ર પ્રદર્શનનું આયોજન કરાયું હતું રાજ્ય સરકારના લોકસંપર્ક બ્યુરો માહિતી વિભાગ તેમજ કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા આયોજિત આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત અંકલેશ્વર ખાતે આઝાદીની લડતમાં સ્વાતંત્ર્ય સેનાનીઓની ચળવળની ઝાંખી રજૂ કરતા ચિત્રોની પ્રદર્શનીનું ઉદ્ઘાટન નગરપાલિકાના પ્રમુખ વિનય વસાવાએ કર્યું હતું આ પ્રસંગે મામલતદાર એચ જે વેલડિયા કારોબારી અધ્યક્ષ સંદીપ પટેલ અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરસેવકો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા શુક્રવારે અંકલેશ્વર ખાતે દાંડીયાત્રા આવી પહોંચશે તે અગાઉ ગાંધીની દાંડીયાત્રા અંતર્ગત ચિત્રોની પ્રદર્શની યોજાઈ છે જો કે તેમાં ભાજપના જૂજ નગરસેવકોની ઉપસ્થિતિ જોવા મળી હતી માળે 12 માર્ચ 2021 ના દિવસે અમદાવાદના સાબરમતી આશ્રમ ખાતેથી આપણા માનનીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવનો દેશવ્યાપી મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી જેના ભાગરૂપે જ એક દાંડીયાત્રાનું આયોજન થયું છે અને દાંડીયાત્રા તબક્કાવાર તેના પથ ઉપર આગળ વધી રહી છે આવનાર દિવસમાં અંકલેશ્વર મુકામે પણ તેનું રાત્રિ રોકાણ થવાનું છે તેના ઠીક એક દિવસ પહેલાં અંકલેશ્વર પંથકની અંદર આઝાદીના સ્વાતંત્ર્ય સંગ્રામની ચળવળને લઈને આઝાદીના અમૃત મહોત્સવમાં સહભાગી લોકોની સંખ્યા વધે જનજન સુધી આ આંદોલન પહોંચે અને આંદોલન વિશેની સમજ પહોંચે તે માટે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા એક વિશિષ્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે આ ત્રિદિવસીય પ્રદર્શન છે જેને આજે જાહેર જનતા માટે વિનામૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે સવારે 10 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી આ પ્રદર્શન આવનાર 3 દિવસ સુધી ખુલ્લું રહેનાર છે પ્રદર્શનની ખાસ વિશેષ બાબત ઉપર આપણે જો ધ્યાન કરીએ તો આઝાદી કા અમૃત મહોત્સવ એ મહોત્સવ છે ખરા અર્થમાં 2022ના 15 ઓગસ્ટે આપણા 75 વર્ષ આઝાદીના પૂરા થઈ રહ્યા છે એના ઠીક 75 અઠવાડિયા પહેલાં આ મહોત્સવની ઉજવણીની શરૂઆત દેશવ્યાપી આપણા પ્રધાનમંત્રીશ્રીએ કરી છે એટલે કે 12 માર્ચથી આની શરૂઆત થઈ ચૂકી છે તો આવનાર આ 75 અઠવાડિયા સુધી સમગ્ર દેશમાં વિભિન્ન કાર્યક્રમોનું આયોજન થવાનું છે વિભિન્ન સ્પર્ધાઓ યોજાવાની છે વિભિન્ન કાર્યક્રમો યોજાવાના છે આ પ્રકારના ચિત્ર પ્રદર્શનો યોજાવાના છે જાહેર સમારંભો યોજાવાના છે કારણ કે આ 75 અઠવાડિયામાં આપણે આપણા દેશના 75 વર્ષની ઉજવણી જ્યારે કરીશું ત્યારે એ ઉજવણીમાં દેશનો પ્રત્યેક નાગરિક જોડાય જનજન આ આંદોલનથી વાકેફ પણ થાય અને તેમાં સહભાગીદારી નોંધાવે તે આપણા પ્રધાનમંત્રીશ્રીનું લક્ષ્ય છે આપણા અંકલેશ્વરમાં યાત્રા આવતા પહેલાં એક દિવસ પહેલાં કેન્દ્રીય માહિતી વિભાગ અને પ્રસારણ મંત્રાલય તેમજ રાજ્ય માહિતી વિભાગ દ્વારા અંકલેશ્વરના જલારામ હોલ ખાતે ચિત્ર પ્રદર્શનનું એક આયોજન કરવામાં આવ્યું છે જે 3 દિવસ માટે અહીંના લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે નેત્રંગ પોલીસે જીતેન ઉર્ફે ગાંડાની પાસા હેઠળ અટકાયત કરી જૂનાગઢ જિલ્લા જેલમાં ધકેલી દીધો છે પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા અને આમ પ્રજાની સુરક્ષા માટે નેત્રંગ પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે દારૂની હેરાફેરી કરતા ઇસમો સહિત અસામાજિક પ્રવૃત્તિઓ આચરી રહેલા ગુનેગારોને પકડી જેલ ભેગા કરવામાં આવી રહ્યા છે તેમાં નેત્રંગ તાલુકા મથકના જવાહર બજાર વિસ્તારમાં રહેતો જીતેન ઉર્ફે ગાંડો જગુભાઈ વસાવા ઉંમર વર્ષ 25ની પાસા હેઠળ ગતરોજ અટકાયત કરીને જૂનાગઢ જિલ્લા જેલમાં રવાના કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી આવનાર સમયમાં પણ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રીઢા ગુનેગારો સામે
પોલીસ તંત્ર દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ખેડૂતોને અતિવૃષ્ટિથી થયેલા ભારે નુકસાનને લઈ ઓનલાઈન વળતરમાં ટેકનિકલ સમસ્યા હોવાથી તાલુકાના 9 ખેડૂતોને ચેક આપવામાં આવ્યા હતા. 2020-21માં ચાલુ વર્ષે જૂન જુલાઈ અને ઓગસ્ટ માસમાં અતિ ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લાના કુલ 9 તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું, જેથી સરકાર દ્વારા પાક નુકસાની જાહેર કરતા જિલ્લા તથા તાલુકાના ખેતીવાડી શાખા મારફતે ખેડૂતોનો પાક નુકસાનીઓની ઓનલાઈન અરજીઓ કરવાની દરેક ખેડૂતોને નેત્રંગ તાલુકાના રેવન્યુ જમીન ધરાવતા 3400 ખેડૂતો અને જંગલ જમીન ધરાવતા અંદાજિત 900 ખેડૂતોને 9 કરોડની અંદાજિત રકમ નેત્રંગ તાલુકાના ખેડૂતોને મળી છે. સંપૂર્ણ ભરૂચ જિલ્લાના અંદાજિત 79 ખેડૂતોને કુલ અંદાજિત 114 કરોડ રૂપિયા કૃષિ રાહત પેકેજની સહાયની રકમ PFMS દ્વારા સીધા ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવેલ છે. પરંતુ ટેકનિકલ સમસ્યાના લીધે જે ખેડૂતોને કૃષિ રાહત પેકેજના નાણાં ન મળ્યા હોય તેવા ખેડૂતોને જિલ્લા ખેતીવાડી શાખા મારફતે ચેક આપવામાં આવ્યા છે, જેમાં નેત્રંગ તાલુકાના 9 ખેડૂતોને 1,14,000ના ચેક તેમજ જિલ્લાના મળી કુલ 86 ખેડૂતોને કુલ અંદાજિત રકમ 10,61,929 રૂપિયાના ચેક સરકારની સૂચના મુજબ અને જિલ્લા વિકાસ અધિકારી અરવિંદ વિજયનના માર્ગદર્શન અને જિલ્લા ખેતીવાડી અધિકારી જે ભટ્ટના પ્રયત્ન દ્વારા કૃષિ રાહત પેકેજના બાકી રહી ગયેલા નેત્રંગ તાલુકાના ખેડૂતોને વિસ્તરણ અધિકારી અને ગ્રામસેવકો દ્વારા તાલુકા ખાતે ખેડૂતોને ચેક આપવામાં આવ્યા હતા. નેત્રંગ તાલુકા પંચાયત કચેરી ખાતે ખેડૂતોને અતિવૃષ્ટિથી થયેલા ભારે નુકસાનને લઈ ઓનલાઈન વળતરમાં ટેકનિકલ સમસ્યા હોવાથી તાલુકાના 9 ખેડૂતોને તાલુકા વિકાસ અધિકારી ડૉક્ટર અલ્પાબેન નાયર, તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ લીલાબેન તેમજ વિસ્તરણ અધિકારીની ઉપસ્થિતિમાં ચેક આપવામાં આવ્યા હતા. પરિશ્રમ ફાર્મ એન્ડ નર્સરી મોરિયાણામાં પાડેલા રોટવીલર કૂતરાનો દીપડાએ મારણ કરતા પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. ટાઈગરનું મૃત્યુ થતાં પૂજાવિધિ કરી દફનાવી અંતિમવિધિ કરવામાં આવી. નેત્રંગ તાલુકામાં છેલ્લા 10 વર્ષથી પણ વધુ સમયથી દીપડાઓનું આગમન થયું છે. ત્યારથી આજ દિન સુધીમાં ઘણા ગામોમાં પશુપાલકોના ઢોર ઢાકર અને પાલતુ પ્રાણીઓનું મારણ દીપડા કરી રહ્યા છે, જ્યારે માનવ ઉપર હુમલાના આશરે 5 જેટલા બનાવ પણ ચાસવડ, ગુંદિયા, ચીકલોટા, કુકડા કોતર અને મીઠામોરા ગામે બન્યા હતા. હાલ તેની વસ્તીમાં વધારો થતાં દીપડા માનવ વસ્તીની નજીક આવી વસવાટ કરી રહ્યા છે, ત્યારે દીપડાનો પ્રિય શિકાર કૂતરા છે. ગત રાત્રિના સમયે દીપડાએ મોરિયાણા ગામના ખેડૂતના ખેતરમાં પાડેલા રોટવીલર કૂતરા ઉપર હુમલો કરી ગળામાંથી દબોચી ખેંચી લઈ શિકાર કરી ગયો હતો, જેથી આ ખેડૂત પરિવારને 3 મહિનામાં ફરી બીજું પાલતું રોટવીલર કૂતરાનો દીપડાએ ખેંચી શિકાર કર્યો હતો, જેની રડતા હૃદયે અંતિમવિધિ કરવામાં આવી હતી. આ બાબતે વન વિભાગ નેત્રંગના RFOનો સંપર્ક કરી દીપડા પકડવાનું પાંજરું મૂકવા માંગ કરી હતી. બાબુભાઈ પટેલ તેમના ફાર્મ હાઉસમાં પાડેલા રોટવીલર કૂતરો ટાઈગરને છૂટો કર્યો હતો. ત્યારબાદ સવારે ઉઠીને આ કૂતરાને સાકરથી બાંધવા જતાં મળી આવેલ નહીં. આથી તેની શોધખોળ કરતા કંપનીની બાજુ આવેલા વાસના ખેતરમાં વચ્ચેથી કૂતરાની ફાડી ખાધેલા મૃતદેહ મળતા વન વિભાગને બોલાવી તપાસ કરતા દીપડાએ શિકાર કર્યો હોવાનું તારણ કાઢ્યું હતું. નેત્રંગ રેન્જ કચેરીના RFOએ મારણ સાથે પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરી હતી. ઝઘડાના રાણીપુરાથી સરદાર પ્રતિમા રોડ સુધી વર્ધમાન એક્રેલિક દ્વારા ઊભી કરવામાં આવેલા સ્ટ્રીટ લાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઝઘડા JIDCની વિવિધ કંપનીઓ દ્વારા ઝઘડાના આજુબાજુના ગામોમાં CSR હેઠળ ગ્રામજનોની વિવિધ પ્રાથમિક શિક્ષણ, આરોગ્ય અને જરૂરિયાત મુજબ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ઝઘડા JIDCમાં આવેલા વર્ધમાન એક્રેલિક કંપની દ્વારા રાણીપુરા ગામે સ્ટ્રીટ લાઇટની સુવિધા પૂરી પાડવામાં આવી છે. સરદાર પ્રતિમાને જોડતા ધોરીમાર્ગ પરથી ગામને જોડતા રોડ ઉપર કંપની દ્વારા 27 વીજ પુલ ઊભા કરી રાણીપુરા ગામને ઝળહળતું કરી રાત્રિ આવન જાવન કરનારા ગ્રામજનોને સુવિધા પૂરી પાડી છે. આ ઉપરાંત વર્ધમાન કંપની દ્વારા રાણીપુરાની જર્જરિત આંગણવાડી નવી બનાવી આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે વર્ધમાન કંપનીના KV પટેલ, જિગ્નેશ પરમાર, અલ્પેશ પટેલ, પ્રજ્ઞેશ સોલંકી, નીલકંઠ રાજ્યગુરુ, સંદીપ પટેલ, અભિષેક ઠક્કર, રાણીપુરાના સરપંચ જયંતિભાઈ વસાવા, ઉપસરપંચ પ્રયજ્ઞભાઈ પટેલ, ગામ આગેવાન વિઠ્ઠલભાઈ વસાવા, રાજુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નબીપુર રેલવે ફાટક પરથી પસાર થઈ રહેલ મહાકાય કેરિયર ટ્રક ફાટક સાથે અથડાઈને ફસાતા વાહન વ્યવહારને અસર થઈ હતી. રેલવે પોલીસે દોડી જઈ સ્થિતિ પૂર્વવત કરી હતી. સવારના સુમારે એક ટ્રક કેરિયર GJ23Y 5951 રાજકોટથી સુરત તરફ જતું હતું. તે દરમિયાન દરિયાદરા થઈ નબીપુર નેશનલ હાઈવે 48 ઉપર જવા માટે આવતું હતું. તે દરમિયાન નબીપુર રેલવે ફાટક પસાર કરતી વખતે કેરિયરમાં ભરેલ સામાન રેલવે ફાટકની ઊંચાઈ કરતાં વધુ હોવાથી ફાટક ઉપર લાગેલા લોખંડની એંગલ જોડે ધડાકાભેર અથડાતા
કેટલોક સામાન તૂટીને નીચે પડ્યો હતો અને કન્ટેનર ફસાઈ જતા રેલવે ફાટકને પણ નુકસાન થવા પામ્યું હતું, જેના કારણે ભારે વાહન ચાલકો પરેશાન થઈ જવા પામ્યા હતા. બનાવ અંગે રેલવે પોલીસને જાણ કરતા તેઓએ તુરંત ઘટના સ્થળે પહોંચી જઈ સ્થિતિને નિયંત્રિત કરી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈને ઈજા થવા પામી ન હતી. રેલવે પોલીસે ટ્રક ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં જુમ્મા મસ્જિદ પાસે આવેલા આંગણવાડી કેન્દ્ર નંબર 6માં ગટરના ગંદા પાણી ઉભરાતા પારાવાર પરેશાની વેઠવી પડે છે. હાલમાં પોષણ પખવાડિયાની ઉજવણી થઈ રહી છે ત્યારે જંબુસર આંગણવાડી કેન્દ્ર નંબર 6માં 3-6 વર્ષના બાળકોને સુખડી વિતરણ તથા બાળશક્તિ માતૃશક્તિ પૂર્ણ શક્તિ પેકેટનું વિતરણ લાભાર્થીઓને કરવાનો તથા વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરાયા છે. જુમ્મા મસ્જિદ પાસે આવેલા આંગણવાડી કેન્દ્ર નંબર 6 ખાતે રૂમમાં ગટરના ગંદા પાણી ઉભરાતા હોવાથી અહીંના કર્મચારીઓ અને લાભાર્થીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સહિત આંગણવાડી કેન્દ્રમાં પીએચઆરના પેકેટો પણ રૂમમાં હોય ત્યાં ગટરના ગંદા પાણી ઉભરાતા આ પેકેટોમાં પાણી મળવાની શક્યતાઓ રહેલી છે. આ અગાઉ પણ આ આંગણવાડી કેન્દ્ર ખાતે ગટરના ગંદા પાણી ઉભરાતા આ બાબતે જંબુસર નગરપાલિકામાં લેખિત અને મૌખિત રજૂઆતો પણ કરવામાં આવી હતી. તેમ છતાંય આંગણવાડીનો ગટરનો પ્રશ્ન હલ થયો નથી. પહેલી તકે આ પ્રશ્ન હલ થાય તેમ આંગણવાડી સંચાલક વર્કર તથા સુપરવાઇઝર બહેન સહિત લોકો ઇચ્છી રહ્યા છે. હું ફલેક નસરીમાન ગામભાઈ આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. જંબુસર ચોપર વારંવાર ગટરનું પાણી ઉભરાય છે. વારંવાર લેખિત ને મૌખિત રજૂઆત કરવા છતાંય તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. અમારું અહીં આ સુખડીનું વિતરણ છે, છતાં પાણી જાય છે. અમારે બેસવાની કોઈ સગવડ નથી. વારંવાર રજૂ કરવા છતાંય કોઈ ધ્યાન આપતું નથી. ચોપડા મૂકવા માટે બી કંઈ વ્યવસ્થા કરી નથી. ચોકડી બી નથી બનાવી, કંઈ જ વ્યવસ્થા કરી નથી. આંગણ હું મુખ્ય સેવિકા જંબુસર નગરપાલિકા એમાં આંગણવાડી કેન્દ્ર નંબર 6 પર આવેલી છું. હમણાં આંગણવાડી વર્કર તરફથી મને જાણ થઈ કે ગટરનું ગંદુ પાણી મારી આંગણવાડીમાં ઘૂસેલ છે. હવે વારે વાર બાળકોને બેસાડવાનું આજે સુખડી વિતરણ છે અને પીએચઆર વિતરણની કામગીરી બી ચાલુ છે. બાળકોને તો બેસાડવાના નથી કોરોના લોકડાઉનને લઈને, પરંતુ આવા સરકારશ્રીના જાહેર પ્રોગ્રામોમાં બાળકોને કે લાભાર્થીઓને ઊભા રહેવાની પણ જગ્યા નથી. આજે ઘણા વખતથી અમે લેખિતમાં નગરપાલિકામાં ચીફ ઓફિસ સાહેબને અને બધા નગરપાલિકામાં વખતો વખત અમે લખાણ આપેલ છે. લેખિત અને મૌખિક રજૂઆત વારે ઘડીએ અમે કરેલ છે, પણ એનો કોઈ નિરાકરણ લાવતા નથી. ગટરનું પાણી અંદર વારે અઠવાડિયામાં એકવાર ઘૂસી જ જાય છે. અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર 9ના એક બુથના ઈવીએમના મુદ્દે કોંગી ઉમેદવારોએ ન્યાયાલયના દ્વાર ખખડાવતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો છે. અંકલેશ્વર નગરપાલિકાની ચૂંટણીમાં 28 ફેબ્રુઆરીના રોજ વોર્ડ નંબર 9માં સ્ટેશન વિસ્તારના બુથ નંબર 18 પર કોંગ્રેસ ઉમેદવાર શરીફ કાનુગાના નામનું ઈવીએમ મશીનનું બટન ન દબાતું હોવાની ફરિયાદ કરી હતી, જેના પગલે ઈવીએમ મશીન ટેકનિકલ સ્ટાફ દોડી આવ્યો હતો અને ઈવીએમ મશીન ચાલુ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પુનઃ આ જ ફરિયાદ કરતા ઈવીએમ મશીન બદલી કાઢવામાં આવ્યું હતું, જે મુદ્દે કોંગી ઉમેદવાર શરીફ કાનુગા તેમજ સહયોગી ઉમેદવાર અને કોંગ્રેસ પ્રમુખ દ્વારા પાલિકા ચૂંટણી અધિકારીને લેખિત ફરિયાદ કરી હતી, જે ફરિયાદની સુનાવણી થતાં પાલિકા ચૂંટણી અધિકારીએ ગ્રાહ્ય ન રાખી તેનો નિકાલ કર્યો હતો, જે અંગે અંતે ભરૂચ કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવતા ભરૂચ કોર્ટ દ્વારા આગામી 30 માર્ચના રોજ ચૂંટણી અધિકારી, પ્રિસાઇન્ડિંગ અધિકારી, ટેકનિકલ અને મતદાન બુથ ઉપર હાજર રહેલા કર્મચારીઓ તેમજ વોર્ડના ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો અને પાલિકા પ્રમુખને પણ હાજર રહેવા કોર્ટનું તેડું આવ્યું છે, જેને લઈને અંકલેશ્વરના રાજકીય માહોલમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. ઈવીએમને લઈ મામલો કોર્ટ સુધી પહોંચતા અધિકારી વર્ગ તેમજ રાજકીય હોદ્દેદારોમાં હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે 30 માર્ચે આ અંગે સુનાવણી બાદ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. તારીખ 28 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર 9માં બુથ નંબર 1નું રેલવે સ્ટેશન વિસ્તારમાં જે મતદાન થઈ રહ્યું હતું, એ મતદાન દરમિયાન વારંવાર મતદારોએ મને ફરિયાદ કરી હતી કે ચૂંટણીમાં 5 નંબર અનુક્રમનું બુથ બટન બરાબર દબાતું ના હોવાથી અમે તે જ સમય દરમિયાન પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ ચૂંટણી અધિકારીશ્રીને પણ લેખિતમાં ફરિયાદ કરી હતી અને તે ચૂંટણી અધિકારીશ્રીએ અમારી અરજીને ગ્રાહ્ય રાખી નહીં હતી. એ માટે અમે અંકલેશ્વર સેશન કોર્ટ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં જે ઇલેક્શન પિટિશન દાખલ કરી છે, જે હાલ પેન્ડિંગ છે, અને અમને વિશ્વાસ છે કે નામદાર કોર્ટમાં અમને ન્યાય મળશે. એ સાથે અમે પિટિશન દાખલ કરી છે.
તારીખ 28 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વર નગરપાલિકાની જે ચૂંટણી થઈ એમાં વોર્ડ નંબર 9માં અમારા કોંગ્રેસ પક્ષના જે 4 ઉમેદવારો હતા અને એની જે ચૂંટણી દરમિયાનમાં સ્ટેશનનું જે બૂથ હતું એ બૂથમાં કોંગ્રેસના ઉમેદવારોનું સામેનું ઈવીએમનું બટન દબાવવા થતાં મત રજીસ્ટર થતો ન હોવાથી અમારા ઉમેદવારોએ જે તે વખતે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરેલી, ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી હતી, પરંતુ અમારા ઉમેદવારોની ફરિયાદને ધ્યાનમાં નહીં લઈને છેક અઢી વાગ્યા સુધી એ જ મશીન ચાલુ રાખ્યું. તેને કારણે અમને ખૂબ મોટું નુકસાન થયેલું છે અને અઢી વાગે મશીન બદલવામાં આવ્યું, જેથી અમે તે જ દિવસે ફરિયાદ પણ કરેલી ચૂંટણી અધિકારીને અને તે થતાં કોઈ નિકાલ ન થતાં અમારા ઉમેદવારોએ ઇલેક્શન ચૂંટણી અધિકારીને પાર્ટી બનાવીને ઇલેક્શન પિટિશન મહેરબાન અંકલેશ્વરના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં દાખલ કરેલ છે અને જે હાલ પેન્ડિંગ છે. અંકલેશ્વરના રામકુંડ મંદિરના મહંત ગંગાદાસ બાપુએ કોરોના વેક્સિન મુકાવી અને ભરૂચ જિલ્લાના તમામ જનતાને માસ્ક પહેરવા અને કોરોના રસી મુકાવવા માટે અપીલ કરી હતી. અંકલેશ્વરમાં આવેલા સરદાર પટેલ હોસ્પિટલ ખાતે અંકલેશ્વરના મહંત ગંગાદાસ બાપુએ કોરોનાની રસી મુકાવી અને કોરોનાની મહામારીને લઈ ભરૂચ જિલ્લાની તમામ જનતા માસ્ક જરૂર પહેરો, માસ્ક સુરક્ષા પ્રદાન કરે છે અને રસી શક્તિ પ્રદાન કરે છે તેમ કહી સાવચેતી રાખવા અપીલ કરી હતી. ત્યારે કોરોના મહામારીને લઈને કેન્દ્ર સરકારે જે રસી આપવાનું શરૂ કર્યું છે ત્યારે હું અંકલેશ્વરથી રામકુંડ આશ્રમના મહંત ગંગાદાસ બાપુ અને મેં આજે પણ વેક્સિન લીધું. આપ ભરૂચ જિલ્લાની તમામ જનતાને હું પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે માસ્ક જરૂર પહેરો. માસ્ક સુરક્ષા પ્રદાન કરે છે, રસી છે એ શક્તિ પ્રદાન કરે છે, બેની બહુ જરૂર છે. તમે સુરક્ષિત તો તમારો પરિવાર સુરક્ષિત. તો તમામ ભાઈ બહેનોને વિનંતી, અફવાઓથી દૂર રહીને વેક્સિન જરૂર લગાવે. મંગલ મંદિરે.